નમસ્તે મિત્રો, ફરી એકવાર શબ્દ ઉત્સવના આ રણિયામણા આંગણે આપ સૌનું સહૃદય સ્વાગત છે. મિત્રો, યુવા ઉમંગ, જોશ અને તાજગીસભર તહેવાર એટલે કે મકર સંક્રાંતિ, ઉત્તરાયણ આપણી આસપાસમાં જ નજીકમાં જ છે. તો દોસ્તો, આજે ચાલો સાથે મળી પતંગોની દુનિયામાં કરીએ એક કાવ્યમયી ઉડાન. અને હા, સાથે આપણું કવિ હૃદય અને એક નવી દ્રષ્ટિને પણ લઈએ. તો પ્રસ્તુત છે મારી એક નવી રચના, આ આકાશ તો જાણે. કોઈક ચગતા તો કોઈ ડગમગાતા, કોઈક ચગતા તો કોઈક ડગમગાતા, કોઈક ગરજતા અને કોઈક કપાતા, કોઈક વિસરાતા, ફાટતા અને લૂંટાતા, કોઈક રહી સ્થિત પ્રજ્ઞ છવાઈ જાતા. કોઈક ચગતા તો કોઈક ડગમગાતા, કોઈક ગરજતા અને કોઈક કપાતા, કોઈક વિસરાતા, કપાતા, ફાટતા, લૂંટાતા, કોઈક રહી સ્થિત પ્રજ્ઞ છવાઈ જાતા. પતંગો કરે છે રમખાણ ભાત ભાતના, સદાનો હુંફાળો અને સદાયનો સુવાળો, આ આકાશ તો જાણે કે માનો ખોળો. સદાયનો હુંફાળો અને સદાયનો સુવાળો, આ આકાશ તો જાણે કે માનો ખોળો. ધરી સહુ કાગદી વાન, ધરી સહુ કાગદી વાન, ઉડે કમાનને ખૂંટે, એક દોરને જોરે સરે વાતલહરને પડખે. ધરી સહુ કાગદી વાન, ઉડે કમાનને ખૂંટે, એક દોરને જોરે સરે વાતલહરને પડખે. ઘેંસિયો, પાવલો, આંખિયો, ઢાલ કે ચીલ, ઘેંસિયો, પાવલો, આંખિયો, ઢાલ કે ચીલ, અવનવી વેશભૂષાએ રંગારંગે સજે ધજે, ગમ્મત ગુલાલે બનાવે સૌને બાળગોપાલ. આસમાને કરે કરતબ કેવા જાત જાતના, સદાનો હુંફાળો કરતો ગુણોનો સદાય સરવાળો, આ આકાશ તો જાણે કે માનો ખોળો. સદાયનો હુંફાળો કરતો ગુણોનો સદા સરવાળો, આ આકાશ તો જાણે કે માનો ખોળો. કોણ કોને ઉડાડે, કોણ કોને પછાડે, કોણ કોને ઉડાડે, કોણ કોને પછાડે, કોણ કોને લપેટે અને કોણ કોને કાપે. બની કઠપુતળી ખેલે કેવા ભીષણ સમર, બની કઠપુતળી ખેલે કેવા ભીષણ સમર. ઉડી ઊંચે કપાય લૂંટાય કે પછી તંગાય અંતે તો, ઉડી ઊંચે કપાય લૂંટાય કે પછી તંગાય અંતે તો. વીજ તારે કે શુષ્ક ડાળે ગાતા ગીત શહાદતના. સદાનો હુંફાળો અને સદાયનો અક્ષત માળો, આ આકાશ તો જાણે માનો ખોળો. સદાનો હુંફાળો અને સદાયનો અક્ષત માળો, આ આકાશ તો જાણે કે માનો ખોળો. તો દોસ્તો, રંગબેરંગી ભાત ભાતના પતંગો નિશ્ચિંત રહી સાવ સહજ રીતે બેફિકરાઈથી રમત જ્યાં રમતા હોય, એ આકાશ માનો ખોળો લાગે તો એમાં શું નવાઈ, એનું શું વિસ્મય. પણ હા, આ જ રૂપકને જરાક ગંભીરતાપૂર્વક થોડાક ઉદ્વગામી ચિંતન કરતા મૂલવીએ તો આવો આવા પ્રસંગોચિત ગાંભીર્યને પણ થોડુંક સ્પર્શી લઈએ. એક નવી જીવન દ્રષ્ટિ થકી આપણી કાવ્ય રચનાને અંતિમ પડાવ પર લઈ જઈએ. સદાયનો હુંફાળો અને સદાયનો સુવાળો, આ આકાશ તો જાણે કે માનો ખોળો. આ જીવન આપણું પણ જાણે કે પતંગ, આ જીવન આપણું પણ જાણે કે પતંગ, લહેરાય ફરકાય સાનુકૂળ પવન સંગ. દોર ભલે ને રહેતી કોક ગેબી હાથમાં, દોર ભલે ને રહેતી કોક ગેબી હાથમાં, છતાંય ઉડાન તો કરવી સૌને આભમાં. સુભગ સુગમ સંજોગે જીતાય પણ કદાચિત, સુગમ સંજોગે જીતાય પણ કદાચિત, જંગ પળમાં ને અંતે તો વિરામે એકલવાસમાં. સદાનો હુંફાળો મને જકડતો થોપી કંઈક પાળો, સદાયનો હુંફાળો મને જકડતો થોપી કંઈક પાળો, આ આકાશ તો જાણે કે માનો ખોળો. સદાનો હુંફાળો મને જકડતો થોપી કંઈક પાળો, આ આકાશ તો જાણે કે માનો ખોળો.
આ આકાશ તો જાણે કે માનો ખોળો. તો મિત્રો, કેવી રહી આજની પતંગ યાત્રા? આપના થનગનતા દિલો દિમાગનો અમને પણ એટલે કે શબ્દ ઉત્સવને પણ થોડો લાભ આપો. આપના અવલોકનો, સૂચનો, અભિપ્રાયો અમારા સુધી જરૂરથી પહોંચાડો, જેથી તમારા પ્રતિસાદની લહર પર સવાર થઈ અમે શબ્દ ઉત્સવના પતંગને પણ એક નવી ઊંચાઈએ લઈ જઈ શકીએ. શબ્દ ઉત્સવને સબસ્ક્રાઈબ કરો, એને સહકાર આપો, સક્રિય બનો અને અમારી સાથે સંવાદ સાધતા રહો. આ પ્રયાસને એનાથી વધારે સાર્થક બનાવી શકાશે. અસ્તુ. આપનો નિમિષ. ધન્યવાદ.